ચાડવા રખાલને જો સરકાર કરશે કબજે તો માલધારીઓના માલ મરશે ભૂખે. આવા આવેદનપત્ર સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી. કચ્છમાં ચાડવા રખાલ આવેલી છે, જેમાં આ રખાલમાં વર્ષોથી આજુબાજુના ગ્રામવાસીઓનો માલ ઢોર સચવાયેલો છે, પરંતુ સરકાર દ્વારા આ રખાલ વન વિભાગને સોંપી દેવામાં આવી છે અને જો આ રખાલ સરકાર કબજે કરશે તો હજારોની સંખ્યામાં માલધારીઓનો માલ ભૂખે મરશે, જેથી આ બાબતે પગલાં લેવાની માંગ કરાઈ હતી અને જો માંગ પૂરી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી હતી. આવેદનપત્ર આજે અમે આપવા આવ્યા હતા કે અમારા વિસ્તારમાં આવેલા 50,000 જેવા ઢોરો છે અને અમારા કોઈ ગામ પાસે પૂરતી ગૌચર છે નહીં અને જે ગૌચરો હતી તે અગાઉથી જંગલ ખાતાએ એન્કવાયરી કરી લીધી છે. માટે અમારા ઢોર આ ચાડવા રખાલ ઉપર જ આધારિત, જેથી કરીને અમારો ચારિયાળનો હક છે એ રક્ષિત કરવામાં આવે એવું કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપેલું છે. અને જો તમારી માંગણી નહીં સંતોષાય તો આગળ શું પગલાં રહેશે? જો અમારી અમે લોકશાહી રીતે આજે કલેક્ટર સાહેબને આપેલું છે, પછી બીજા તબક્કામાં અમે અમારા આપણા જે પ્રતિનિધિઓ છે, આપણા કચ્છના જે ધારાસભ્યશ્રી સંસદ સભ્યશ્રી, એમને પણ એક આવેદનપત્ર આપશું અને એના સિવાય જો અમારી જો માગણી નહીં સંતોષાય તો કાયદાકીય રીતે કોર્ટમાં પણ અમને પડકારશું અને જરૂર પડશે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે માનવ સાંકળ બનાવીને પણ આ રખાલને રક્ષિત માલધારીઓ દ્વારા કરશું. જે રખાલને ફરતે જે 10-12 ગામ આવેલા છે, અમારી બધે એ ગામોથી ચર્ચા થઈ ગઈ છે માલધારીથી, એ દરેક ગામના અમે ગ્રામસભાના ઠરાવ પણ આવી ગયા છે. જરૂર પડશે તો અમે માનવ સાંકળ કરી અને ચાડવા રખાલની ફરતે જે સરહદ આવે છે એના ઉપર અમે આંદોલન કરશું અને ફરતે માણસો જ ઉભા રહે અને જંગલ ખાતાને અમે પ્રવેશવા નહીં દઈએ. ગાંધીજી ત્યાં માર્ગે છેલ્લો અમારા પાસે આવવા.